ભુજના વોર્ડ નંબર 2 બાપા દયાળુ નગરના રહેવાસીઓ આધુનિક સમયમાં પાયાની પ્રાથમિક સુવિધાઓથી વંચિત. સ્થાનિક સ્વરાજની ચૂંટણી 2021ની કામગીરી આરંભી દેવામાં આવી છે અને હવે તમામ પક્ષોએ પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. આ ઘટનાઓ વચ્ચે મામલતદારોને રીઝવવા માટે ઉમેદવારો વચનો આપી મામલતદારોના દિલને જીતવાનો પ્રયત્ન કરશે, પરંતુ ભુજ નગરપાલિકાના મતદારો જેટલા વોર્ડમાં ખરેખર વાસ્તવિકતા શું છે પરંતુ ભુજ નગરપાલિકાના 11 જેટલા વોર્ડમાં ખરેખર વાસ્તવિકતા શું છે અને જે તે વિસ્તારના સ્થાનિક લોકો શું વિચારે છે તેમજ જમીની કક્ષાએ શું પરિસ્થિતિ છે તે ચકાસવા માં આશાપુરા ન્યૂઝની ટીમ પ્રવાસમાં છે. તારીખ 11 ફેબ્રુઆરીના દિવસે વોર્ડ નંબર 1 અને 3ની વાત આપણે કરી અને વેપારીઓના વિચારો જાણ્યા બાદ આજે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 2ના બાપા દયાળુ નગર અને આસપાસના વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી. પ્રાથમિક તબક્કે બાપા દયાળુ નગરમાં પ્રવેશતા જ રસ્તાની વિસ્માર હાલત અને ખખડધજ પરિસ્થિતિના દર્શન થયા હતા. આ વિસ્તારમાં સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા 12 માસ જેટલા સમયથી પીવાનું પાણી પાલિકા તરફથી મળતું નથી અને ટેન્કર મંગાવવા પડે છે, તો બીજી તરફ રોડ લાઇનના નામે મીંડું તેમજ ગટરની તો જાણે નદી જ વહી રહી હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. જાણીએ કે બાપા દયાળુ નગર વિસ્તારના પુરુષ મતદારો પોતાની શું વ્યથા વ્યક્ત કરી રહ્યા છે. મારું નામ છે આદિલ ખત્રી, અમે રહીએ છીએ અહીંયા બાપા દયાળુ નગર 2, જેમાં અમે લગભગ 12 મહિનાથી રહેવા આવ્યા છીએ. વોર્ડ નંબર 2 છે લાવલા ભાઈકુંભાર. અમારે અહીંયા સમસ્યા છે કે એક તો પાણી આવતું નથી, બીજું કે ગટરની વ્યવસ્થા છે નહીં. જે ટેમ્પરરી ગટર લાઈન લખી છે તો એમાં કંઈ બી પ્રોબ્લેમ થાય તો નગરપાલિકા હાથ નાખતી નથી, અને નગરપાલિકા પાસે માગણી કરીએ છીએ તો એમાં કોઈ ધાર દેતું નથી અમને. એ લગભગ 12 મહિના થઈ ગયા છે અમને, 12 મહિનાથી અમારી પ્રોસેસો ચાલુ છે. પછી રોડ લાઇટ, રોડની અરજી, એ બધી 12 મહિનાથી અમે પ્રોસેસ કરીએ છીએ. હજી સુધી અમને કોઈ એની સુવિધા નગરપાલિકા તરફથી મળી નથી. બસ બીજું તો આજે ઉપરથી બી પાણી આવે છે ગટરનું, રસ્તા બંધ થઈ ગયા છે તમે જોઈ શકો છો, એવી પ્રોબ્લેમ છે. આમાં ઘર આગળ પાણીનો ભરાવો થાય, એ બધી રજૂઆત કરવા છતાં બી એ લોકો કંઈ એના પગલાં ભરતા નથી. વરસાદમાં તો અહીંયા સમજી લો કે ઘૂંટણસમાં પાણી ભરાઈ જાય છે. રજૂઆત તો વિડીયો બતાવેલા છે એમને નગરપાલિકાવાળાને કે આ રીતની પ્રોબ્લેમ છે, તો કે પ્રોસેસમાં છે, પ્રોસેસમાં છે. પ્રોસેસ હજી 12 મહિનાથી પૂરી થઈ નથી. અમારી માંગ એટલી જ છે કે અમને જે આ ગટરની અને પાણીની અને જે આ ઉપરથી પાણી આવે છે એ બધી પ્રોબ્લેમ જે અમે રજૂઆતો કરેલી છે એનું સોલ્યુશન નીકાળી દે એ લોકો. મારું નામ ખત્રી મોઇનુદ્દીન છે ને બાપા દયાળુ નગર 2માં રહું છું. વોર્ડ નંબર 2 છે ને કાસમભાઈ ધાવલો છે. અહીંયા પાણી ને ગટર લાઈન ને રોડ લાઇટ ને એનાથી ને કચરાની અરજી રહીને ઢાંકી ગયા છે ને કચરો કોઈ ઉપાડવા આવતો નથી કોઈ. અહીંયા આ બધે કચરો ને ગટર ને પાણીની લાઈન આવી જાય એ માંગણી છે અમારી. નવા કાઉન્સિલર આવશે તો માંગણી આ જ છે કે કચરો રેગ્યુલર ઉપાડી જાય ને ગંદકી થાય છે એ ગંદકી ન થવી જોઈએ ને ગટર લાઈન ને પાણીની છે પ્રોબ્લેમ. સલીમ જુસફ મોખા, રહેવાનું બાપા દયાળુ નગર, રાજુભી રોડ, બાપા દયાળુ નગર. આ લોકોને તકલીફ છે ત્યાં કે ગટરની સમસ્યા અવારનવાર જતી નથી અને પાણીની વારંવાર પ્રોબ્લેમ થાય છે કે પાણી કોઈ જાતે મળતો નથી આ લોકોને. કાઉન્સિલર 2 નંબર વોર્ડમાં કોઈ આ લોકોની પૂછા કરતા નથી. આ તમે જોઈ શકો છો, આ ગંદકી એવી છે કે આમાં માણસો બીમાર પડે કે આગળ ઘણી બીમારીઓ થાય, આમાં તકલીફો થાય, આ ઘણી બધી તકલીફો છે. અહીંયા કોઈ વિસ્તારમાં આ લોકોની પૂછા કરતા નથી. જી હોય તમે જોઈ શકો છો આ બધે ગટર છે એવો છે. આ લોકોને ઘણી તકલીફો છે, કોઈ પૂછા નથી કરતા. આ લોકોની બધાની સમસ્યા કામગીરી તમે જોઈ શકો છો કે 2 દિવસ આવે અઠવાડિયે એમને એમને, જ્યારે આ લોકોની સિઝન હોય કામની ત્યારે એ કરે નહીં. જ્યારે વરસારાની સિઝન હોય ત્યારે એ કામ ચાલુ કરે તો વરસારામાં કામ શું થાય આમાં. બધી તમે જોઈ શકો છો ને અમે જોઈ શકીએ છીએ ને આ બધે જો માણસોની શું હાલત છે. માણસોના ઘરોમાંથી ગટર જાય છે, આવી આ લોકોને તકલીફ છે. કોઈ હજી સુધી અહીંયા આવી ને કાઉન્સિલર હોય કે અથવા કોઈ પણ હોય પૂછા નથી કરી કે તમને ભાઈ શું, બેન ભાઈ તમને શું તકલીફ છે આ બધું વિસ્તારમાં. આ તમે જોવો છો ગંદકીમાં છોકરા બીમાર થાય. ગટરની ઓછેમાં ઓછો અહીંયાથી સમજી લો 12 મહિના થયા એ જ સમસ્યા હાલે છે ગટરની આ વિસ્તારમાં. દાદુભી રોડથી કરી અંદર ભિંડિયારા ફરીઓ, બાપા દયાળુ નગર, ભૂતેશ્વર વિસ્તાર, બધામાં એ જ તકલીફ. ગટરની તો ચાલુ જ પડી હોય છે અવારનવારની, એ હકીકત છે એ તમને દેખાય છે.
અમારી માંગ એ છે કામ એકદમ વ્યવસ્થિત થાય, માણસોને તકલીફ ના પડે, કે મચ્છર કે ગંદકી ના થાય, એમાં બીમારી ના થાય. તો આપે જોયું કે જે પુરુષોએ દિવસના અડધા સમય જ ઘરે રહેવાનું હોય છે અને બાકીના સમય પોતાની રોજીરોટી કમાવા માટે કામ ધંધા માટે જવાનું હોય છે તેઓ પણ કેટલા પરેશાન બન્યા છે. અહીં જેમને 24 કલાક રહેવાનું છે અને આ ગટરના ઉભરાતા પાણી તેમજ રોડ લાઇટ વિનાના રસ્તા સાથે રોજનો પનારો લેવાનો હોય છે તેવી ગૃહિણીઓએ પણ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. તો સાંભળીએ કે બાપા દયાળુ નગર વિસ્તારની મહિલાઓ શું કહે છે. હું ખાતરી સાલીમતબેન, અહીંયા બાપા દયાળુ નગર વોર્ડ નંબર 2 સમસ્યા અહીં બહુ છે. જોઈ શકો તમે ઝુંપડપાટીમાં બહુ સારું છે એવું નથી અહીંયા કાયદાસર. પાણીનું છે, રસ્તા બધા બંધ છે, ક્યાં રસ્તો જ નથી. ગટરનું પાણી તો આવતો જ નથી. બિલ ભર્યા છે પણ પાણી નથી આવતું, મીઠું પાણી નથી આવતું. બોર કરાવ્યા છે બધે ઘરે ઘણું ટાઈમ, 12 મહિના થયા અમે આવ્યા, એ જ સમસ્યા છે. એક દિવસ સુખ નથી મળે. ઝુંપડપટ્ટીમાં રહેતા હતા સારું હતું, એના કરતા માંગ તો એ છે રસ્તા બરાબર થઈ જાય, રોડ લાઇટ, રોડ ગટરની લેનો પાણી લેન સારી આવી જશે બધી. બિલકિસ બાનુ અલી મહમદ બાપુ દયાળુ નગર 2 ને પાણી રાત ના આવે ને આવે ને ના આવે, મોટરું બારીએ ને ગટર તો ગટર ઓગને જ પડી. અમને તો 12 મહિના થઈ ગયા ઉપર, 1.5 વર્ષ જેવું થશે ને એ નહીં. પાણીની તંગી છે, પાણી ટીપો ન જડે ને બિલ ભરીએ. પાણીના અમે ટ્રેક્ટર મંગાવીએ છીએ, 12 મહિના ઉપર થશે અમને આવ્યા છીએ તેને. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે છેલ્લા 1-1.5 વર્ષથી નિર્માણ પામેલા આ મકાનોના રહેવાસીઓએ અહીં પાલિકાનું પીવાનું પાણી તો નળવાટે પીધું જ ન હોય અને જો પાલિકાનું પાણી મળ્યું છે તો માત્ર ટેન્કરના માધ્યમથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. પીવાના પાણીનું સત્ય તો જે હોય તે, પરંતુ આ વિસ્તારની ગટર સમસ્યા તો બલબલાને અહીંથી ભગાડી મૂકે તેવી વિકરાળ બની છે. આપ આ ચિત્રમાં જોઈ શકો છો કે આશરે 100 મીટર જેટલી આ ગલીમાંથી ગટર જાણે નદી હોય તેમ વહી રહી છે. અને નોંધવાની વાત તો એ છે કે અહીં ચેમ્બરોનું ઢાંકણું તો દેખાય છે પણ ગટરના પાણી તેની પડોશમાંથી થઈને નીકળી જાય છે. ગટરના પાણીથી એટલી તો સમસ્યા જોવા મળી રહી છે કે અમુક ઘરોમાંથી નીકળવા માટે લોકોએ ગટરના પાણીને ઓળંગવું પડે છે. સ્થાનિકોની એવી માંગ છે કે આ ગટરના પાણીનું છેલ્લા 12 જેટલા માસથી તો નિવારણ નથી આવ્યું, પરંતુ હવે ચૂંટણીની સિઝન છે અને કામ થઈ જાય. સ્થાનિક રહેવાસીઓએ એવો પણ આક્ષેપ કર્યો હતો અને જણાવ્યું હતું કે આ વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવ્યું છે, સત્ય જે હોય તે. પરંતુ મા આશાપુરા ન્યૂઝનો ઉદ્દેશ એક જ છે કે પ્રજા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના કામ સત્વરે કરે અને જે તે વિસ્તારમાં થયેલી સુંદર કે કચાસવાળી કામગીરી મા આશાપુરા ન્યૂઝ ચેનલ બતાવવા માટે હંમેશા કટિબદ્ધ રહેશે. કેમેરા પર્સન હરેશ જોગી સાથે સ્ટોરી બાય દિલીપ ગજર, મા આશાપુરા ન્યૂઝ ચેનલ ભુજ. આપે ખરીદ્યા હશે કપડા 1000 પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર, લુગડા બજારની અવિશ્વસનીય બમ્પર ધમાકા ઓફર 2020 રજૂ છે. 999ની એક એવી 3 કુર્તી માત્ર ₹1200, કોઈ પણ લેડીઝ જીન્સ નંગ 3ના માત્ર ₹1200, કોઈ પણ લેડીઝ ટોપ નંગ 3ના માત્ર ₹900, ગર્લ્સ જીન્સ અને ટોપની જોડી માત્ર ₹600 શરૂ, મેન્સ જીન્સ અને શર્ટની જોડી માત્ર ₹700 શરૂ, બોયઝ માટે જીન્સ શર્ટ ટી શર્ટ અને શેરવાની સૂટ તથા કુર્તા પાયજામાનો ભરપૂર ખજાનો મળી રહેશે લુગડા બજારમાં. રેગ્યુલર માટે ₹199 થી ₹399 અનેક વેરાયટીઓનો ખજાનો જોવા જરૂર પધારો આપને જ લુગડા બજારમાં. મેન્સ માટે શેરવાની કુર્તા પાયજામા તથા બ્લેઝર મળી રહેશે. સ્થળ લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ.